119 1-174 સીધે માર્ગે જનારાઓને તથા યહોવાના નિયમ પ્રમાણે ચાલનારાઓને ધન્ય છે. તેના સાક્ષ્ય પાળનારાઓને ધન્ય છે. તેઓ પૂર્ણ હૃદયથી તેને શોધે છે. તેઓ અન્યાય કરતા નથી. તેઓ તેના માર્ગમાં ચાલે છે. તે તારા શાસનો ચોકસાઈથી પાળવાનું અમને ફરમાવ્યું છે. તારા વિધિઓ પાળવાને માટે મારા આચાર વિચાર દ્રઢ થાય તો કેવું સારું. હું તારી સર્વ આજ્ઞાઓનું સન્માન કરું તો પછી હું ફજેત થનાર નથી. તારા અદલ ઇન્સાફથી હું માહિતગાર થઈશ. ત્યારે હું શુદ્ધ અંતઃકરણથી તારો આભાર માનીશ. હું તારા વિધિઓ પાળીશ. તું મારો ત્યાગ કરીશ માં. જુવાન માણસ પોતાનો જીવનક્રમ શાથી શુદ્ધ કરી શકે? તારા વચન પ્રમાણે તેને વિશે સાવધ રહેવાથી. મેં મારા ખરા હૃદયથી તને શોધ્યો છે. તારી આજ્ઞાઓથી ચૂકીને મને ભટકવા ન દે. હું તારી વિરુદ્ધ પાપ ન કરું માટે મેં તારું વચન મારા હૃદયમાં રાખી મૂક્યું છે. હે યહોવા, તું સ્તુત્ય છે. તારા વિધિઓ મને શીખવ. મારા હોઠોથી મેં તારા મુખના સર્વ ન્યાય વચનો વર્ણવ્યા છે. તારા સાક્ષ્યોના માર્ગમાં મને પુષ્કળ ધન દોલત જેટલો આનંદ મળ્યો છે. હું તારા શાસનોનું મનન કરીશ અને તારા માર્ગોને માનપૂર્વક જોઈશ. તારા વિધિઓ પાળવામાં મને આનંદ થશે. હું તારું વચન વિસરીશ નહીં. આ તારા સેવક સાથે ઉદારતાથી વર્ત, જેથી હું જીવતો રહીને તારું વચન પાળું. તારા નિયમશાસ્ત્રમાંની આશ્ચર્યકારક વાતોનું અવલોકન કરવા માટે મારી આંખો ઉઘાડ. હું તો પૃથ્વી પર મુસાફર છું. તારી આજ્ઞાઓ મારાથી ન સંતાડ. તારા ન્યાય વચનોની અભિલાષા રાખતા રાખતા મારું હૃદય સદા આશાભંગ થઈ ગયું છે. તું ગર્વિષ્ઠોને ધમકાવે છે. તારી આજ્ઞાઓને તજીને ભટકનારાઓ પર શાપ આવે છે. મેણા તથા અપમાનને મારાથી દૂર કર, કેમ કે મેં તારા સાક્ષ્યો માન્યા છે. સરદારો પણ પોતાના આસન પર બેસીને મારી વિરુદ્ધ બોલતા હતા, પણ તારા સેવકે તો તારા વિધિઓનું મનન કર્યું છે. વળી તારા સાક્ષ્યોથી મને હર્ષ થાય છે, તેમજ તેઓ મારા મંત્રીઓ પણ છે. મારો આત્મા ધૂળ ભેગો થઈ ગયો છે. તારા વચન પ્રમાણે મને જીવાડ. મેં મારા માર્ગો પ્રગટ કર્યા અને તે મને ઉત્તર આપ્યો. મને તારા વિધિઓ શીખવ. મને તારા શાસનોનો માર્ગ સમજાવ, જેથી હું તારા આશ્ચર્યકારક કૃત્ય પર ધ્યાન રાખું. મારો જીવ શોકથી પીગળી જાય છે. તારા વચન પ્રમાણે મને બલવાન કર. અસત્યનો માર્ગ મારાથી દૂર કર. કૃપા કરીને તારો નિયમ શીખવ. મેં સત્યનો માર્ગ પસંદ કર્યો છે. મેં મારી નજરમાં તારા ન્યાય વચનોને રાખ્યા છે. હું તારા સાક્ષ્યોને વળગી રહ્યો છું. હે યહોવા, મને ફજેત ન કર. હું તારી આજ્ઞાઓના માર્ગમાં દોડીશ, કેમ કે તું મારા હૃદયને પ્રફુલ્લિત કરે છે. હે યહોવા, તારા વિધિઓનો માર્ગ મને શીખવ. હું ઠેઠ સુધી તે પ્રમાણે ચાલીશ. મને સમજણ આપ, એટલે હું તારો નિયમ પાળીશ. હા, મારા ખરા હૃદયથી તેને માનીશ. તારી આજ્ઞાઓના માર્ગમાં મને ચલાવ, કેમ કે તેમાં હું સંતોષ પામું છું. લોભ ભણી નહીં, પણ તારા સાક્ષ્યો ભણી મારું મન વાળ. વ્યર્થતામાંથી મારી દ્રષ્ટિ ફેરવ. તારા માર્ગ વિશે મને આતુર કર. તારું ભય ઉપજાવનારું તારું જે વચન છે તે તારા સેવકના લાભમાં દ્રઢ કર. જે અપમાનથી હું બીવું છું તે મારાથી દૂર કર, કેમ કે તારા ન્યાય વચનો ઉત્તમ છે. હું તારા શાસનોની અભિલાષા રાખું છું. તારા ન્યાયપણાથી મને જીવાડ. હે યહોવા, તારા વચન પ્રમાણે તારી કૃપા મારા પર થાવ અને મારું તારણ કરો. તેથી હું મારું અપમાન કરનારને ઉત્તર આપી શકીશ, કેમ કે મને તારા વચનનો ભરોસો છે. મારા મુખમાંથી સત્ય વચનો કદી ન લઈ લે, કેમ કે હું તારા ન્યાય વચનોની આશા રાખી રહ્યો છું. હું નિરંતર તારો નિયમ સદા સર્વદા પાળીશ. હું તારા શાસનોનો શોધનાર છું, માટે હું નિરાંતે જીવીશ. વળી રાજાઓની આગળ હું તારા સાક્ષ્યો કહી સંભળાવીશ અને તેમાં શરમાઈશ નહીં. તારી આજ્ઞાઓમાં હું આનંદ પામીશ. તેઓ પર મેં પ્રેમ કર્યો છે. તારી આજ્ઞાઓ પાળવા પણ હું મારા હાથ ઊંચા કરીશ. તેમના પર મેં પ્રેમ કર્યો છે અને હું તારા વિધિઓનું મનન કરીશ. તારા જે વચનથી મને આશા ઉપજી છે તે વચન તારા સેવકને સારું સંભાળ. મારા દુઃખમાં મને દિલાસો મળ્યો છે કે તારા વચને મને જીવાડ્યો છે. ગર્વિષ્ઠોએ મારો બહુ તિરસ્કાર કર્યો છે, તો પણ હું તારા નિયમથી પાછો હટ્યો નથી. હે યહોવા, પુરાતન કાળથી તારા જે ન્યાય વચનો છે તેમને મેં સંભાળ્યા અને મને દિલાસો મળ્યો છે. જે ભૂંડાઓ તારા નિયમને તજે છે તેઓને જોઈને મને જનૂન ચડી આવે છે. તારા વિધિઓ આ મારી જીવનયાત્રામાં મારા ગીત થયા છે. હે યહોવા, મેં રાત્રે તારા નામનું સ્મરણ કર્યું છે અને તારો નિયમ પાળ્યો છે. મેં તારા શાસનો પાળ્યા છે, તેથી મને એમ જ થાય છે. હે યહોવા, તું મારો વારસો છે. હું તારા વચનો પાળીશ, એમ મેં કહ્યું છે.
મેં મારા ખરા હૃદયથી તારી કૃપાની માંગણી કરી. તારા વચન પ્રમાણે મારા પર દયા કર. મેં મારી ચાલ વિશે વિચાર કર્યો છે અને તારા સાક્ષ્યો ભણી હું વળ્યો છું. મેં તારી આજ્ઞાઓ પાળવાની ઉતાવળ કરી છે અને વાર લગાડી નથી. દુષ્ટોના બંધનોએ મને ઘેરી લીધો છે, પણ હું તારા નિયમને વિસરી ગયો નથી. તારા અદલ ન્યાયવચનોને લીધે હું તારો આભાર માનવાને મધરાતે ઉઠીશ. જે કોઈ તારા શાસનો પાળનારા તારા ભક્તો છે, તે સર્વનો હું શોભતી છું. હે યહોવા, તારી કૃપાથી પૃથ્વી ભરપૂર છે. મને તારા વિધિઓ શીખવ. હે યહોવા, તારા વચન પ્રમાણે તે તારા સેવકને માટે સારું જ કર્યું છે. મને સારો વિવેક તથા ડહાપણ શીખવ, કેમ કે મેં તારી આજ્ઞાઓ પર વિશ્વાસ રાખ્યો છે. દુઃખી થયા પહેલાં હું આડે રસ્તે ગયો હતો, પણ હમણાં હું તારું વચન પાળું છું. તું ઉત્તમ છે અને ઉત્તમ જ કરે છે. તારા વિધિઓ મને શીખવ. ગર્વિષ્ઠોએ મારા પર આળ મૂક્યું છે, પણ હું મારા ખરા હૃદયથી તારા શાસનો પાળીશ. તેઓનું અંતઃકરણ સ્થૂળ છે, પણ હું તારા નિયમમાં આનંદ માનું છું. હું દુઃખી થયો હતો, તે મને ગુણકારક થઈ પડ્યું છે, કેમ કે હું તારા વિધિઓ શીખ્યો. હજારો સોના રૂપા કરતાં તારા મુખનો નિયમ મારે વાસ્તે વધારે મૂલ્યવાન છે. તારા હાથોએ મને ઘડ્યો તથા બનાવ્યો છે. તારી આજ્ઞા શીખવાને માટે મને સમજણ આપ. તારાથી બીનારા મને જોઈને આનંદ પામશે, કેમ કે મેં તારી વાતની આશા રાખી છે. હે યહોવા, તારા ન્યાયવચનો અદલ છે અને વિશ્વાસુપણાએ તે મને દુઃખી કર્યો છે, એમ હું જાણું છું. તારા સેવકને આપેલા તારા વચન પ્રમાણે તારી કૃપાથી મને દિલાસો મળો. હું જીવતો રહું માટે તારી દયા મારી પાસે આવવા દે, કેમ કે તારો નિયમ એ જ મારો આનંદ છે. ગર્વિષ્ઠો ફજેત થાવ, કેમ કે તેઓએ વિના કારણ મારી સાથે કપટ કર્યું છે, પણ હું તારા શાસનોનું મનન કરીશ. તારા ભક્તો એટલે જેઓ તારા સાક્ષ્યો જાણે છે, તેઓ મારા ભણી વળો. મારું હૃદય તારા વિધિઓ વિશે પૂર્ણ થાય કે મારે લજવાવું ન પડે. તારા તારણને સારું મારો જીવ મૂંઝાય છે, પણ હું તારા વચનની આશા રાખું છું. તું મને ક્યારે દિલાસો આપશે, એમ કહેતા મારી આંખો તારા વચનને સારું નિસ્તેજ થઈ જાય છે. વળી હું ધુમાડામાં રહેલી મશકના જેવો થઈ ગયો છું, તો પણ હું તારા વિધિઓને વિસરતો નથી. તારા સેવકના દિવસ કેટલા છે? તું મને સતાવનારનો ન્યાય ક્યારે કરશે? જે ગર્વિષ્ઠો તારા નિયમ અનુસાર વર્તતા નથી, તેઓએ મારે સારું ખાડા ખોદ્યા છે. તેઓ મને વિના કારણ સતાવે છે. તું મને સહાય કર. તારી સર્વ આજ્ઞાઓ વિશ્વાસયોગ્ય છે. પૃથ્વી પરથી તેઓએ લગભગ મારો નાશ કર્યો હતો, તો પણ મેં તારા શાસનોનો ત્યાગ કર્યો નહીં. તારી કૃપા પ્રમાણે મને જીવાડ, એટલે હું તારા મુખની શિખામણ પાળીશ. હે યહોવા, તારું વચન આકાશમાં સદા સ્થિર છે. પેઢી દર પેઢી તારું વિશ્વાસુપણું કાયમ રહે છે. તે પૃથ્વીને સ્થાપી છે અને તે નીભી રહે છે. આજ સુધી તેઓ તારા ન્યાયવચનો પ્રમાણે નીભી રહેલા છે, કેમ કે તેઓ સર્વ તારા સેવકો છે. જો તારા નિયમમાં મેં આનંદ માન્યો ન હોત, તો હું મારા દુઃખમાં નાશ પામત. હું તારા શાસનોને કદી વિસરીશ નહીં, કેમ કે તે તેઓથી મને જીવાડ્યો છે. હું તારો છું, મને બચાવ, કેમ કે મેં તારા શાસનો શોધ્યા છે. દુષ્ટો મારો નાશ કરવાનો લાભ જોઈ રહ્યા છે, પણ હું તારા સાક્ષ્યો ધ્યાનમાં રાખીશ. મેં સર્વ સંપૂર્ણતાની સીમા તો જોઈ છે, પણ તારી આજ્ઞાઓની સીમા જ નથી. હું તારા નિયમ પર કેટલો બધો પ્રેમ રાખું છું. આખો દિવસ તેનું જ મનન કરું છું. તારી આજ્ઞાઓ મારા શત્રુઓને કરતાં મને બુદ્ધિમાન કરે છે, કેમ કે તેઓ સદા મારી પાસે છે. મારા સર્વ શિક્ષકો કરતાં હું વધુ સમજું છું, કેમ કે હું તારા સાક્ષ્યોનું ધ્યાન ધરું છું. વૃદ્ધોના કરતાં હું વિશેષ જાણું છું, કેમ કે મેં તારા શાસનો પાળ્યા છે. હું તારું વચન પાળવા માટે મેં મારા પગ સર્વ ભૂંડના માર્ગથી પાછા હટાવ્યા છે. હું તારા ન્યાયવચનોથી ખસી ગયો નથી, કેમ કે તે મને શિક્ષણ આપ્યું છે. મારી રુચિને તારા વચન કેવા મીઠા લાગે છે. તેઓ મારા મોઢાને મધના કરતાં વધુ મીઠા છે. તારા શાસનોથી મને સમજણ મળે છે, માટે હું દરેક જૂઠા માર્ગને ધિક્કારું છું. મારા પગોને સારું તારું વચન દીવારૂપ છે, તે મારા માર્ગને સારું અજવાળારૂપ છે. હું તારા યથાર્થ ન્યાય શાસનો પાળીશ, એવી પ્રતિજ્ઞા મેં કરી હતી અને તે પાળી પણ છે. હું દુઃખમાં બહુ દબાઈ ગયો છું. હે યહોવા, તારા વચન પ્રમાણે મને જીવાડ. હે યહોવા, મારા મુખના રાજી ખુશીથી આપેલા અર્પણ સ્વીકાર અને તારા ન્યાયવચનો મને શીખવ. મારો જીવ સદા મારી મુઠ્ઠીમાં છે, તો પણ હું તારા નિયમને વિસરતો નથી. દુષ્ટોએ મારે સારું પાસ નાખ્યો છે, તો પણ હું તારા શાસનોને મૂકીને ભમી ગયો નથી. મેં તારા સાક્ષ્યોને મારો સદાકાળનો વારસો માન્યા છે, કેમ કે તેઓ મારા હૃદયનો આનંદ છે.
તારા વિધિઓ છેવટ સુધી સદા પાળવાને મેં મારા હૃદયને વાળ્યું છે. હું બે મોઢાવાળાને ધિક્કારું છું, પણ હું તારા નિયમ પર પ્રેમ રાખું છું. તું મારી ઓથ તથા ઢાળ છે, હું તારા વચનની આશા રાખું છું. અરે ભૂંડું કરનારા, તમે મારી પાસેથી ખસી જાઓ કે હું મારા દેવની આજ્ઞાઓ પાળું. હું જીવવું માટે તારા વચન પ્રમાણે મને આધાર આપ. મારી આશા વિશે મને ફજેત કરીશ માં. તું મારો સહાયકારી થાય એટલે હું સલામત રહીશ અને હું નિત્ય તારા વિધિઓ પર લક્ષ્ય આપીશ. તારા વિધિઓથી સર્વ ભમી જનારાઓને તે હલકા ગણ્યા છે, કેમ કે તેઓનો ઢોંગ ફોકટ છે. કચરાની પેઠે તું પૃથ્વીના સર્વ દુષ્ટોનો બાતલ કરે છે, માટે હું તારા સાક્ષ્યો પર પ્રેમ રાખું છું. તારા ભયથી હું કાપું છું અને હું તારા ન્યાયવચનોથી ડરું છું. મેં ન્યાય તથા આદલ ઇન્સાફ કર્યો છે, મારા પર જુલમ કરનારાના હાથમાં મને ન સોંપ. તારા સેવકના કલ્યાણને માટે તેનો જામીન થા. ગર્વિષ્ઠોને મારા પર જુલમ કરવા ન દે. તારા તારણની ને તારા પવિત્ર વચનની રાહ જોતા જોતા મારી આંખો નિસ્તેજ થાય છે. તારી કૃપા પ્રમાણે તારા સેવકની સાથે વર્તજે. તારા વિધિઓ મને શીખવજે. હું તારો સેવક છું, મને બુદ્ધિ આપ, જેથી હું તારા સાક્ષ્યો સમજું. હવે યહોવાને કામ કરવાનો સમય આવ્યો છે, કેમ કે તેઓએ તારો નિયમ તોડ્યો છે. તેથી હું ચોખ્ખા સોના કરતાં પણ તારી આજ્ઞાઓ પર વધારે પ્રેમ રાખું છું. તારા શાસનો પ્રમાણે હું મારી સર્વ વર્તણૂક યથાર્થ રાખું છું. હું દરેક જૂઠા માર્ગને ધિક્કારું છું. તારા સાક્ષીઓ આશ્ચર્યકારક છે, માટે મારો જીવ તેમને પાળે છે. તારા વચનનો ખુલાસો પ્રકાશ આપે છે, તે ભોળાને સમજણ આપે છે. હું મારું મોં ઉગાડીને તલપી રહ્યો, કેમ કે હું તારી આજ્ઞાઓની અભિલાષા રાખતો હતો. જેમ તારા નામ પર પ્રીતિ રાખનારની સાથે તું વર્તે છે, તેમ તું મારા તરફ ફરીને મારા પર દયા કર. તારા વચન પ્રમાણે મારી પાસે ડગલા ભરાવ અને કોઈ પણ અન્યાયને મારા પર ધણીપણું કરવા ન દે. માણસના જુલ્લમમાંથી મારો ઉદ્ધાર કર, એટલે હું તારા શાસનો પાળીશ. તારા સેવક પર તારા મુખનો પ્રકાશ પાડ અને તારા વિધિઓ મને શીખવ. તારો નિયમ તેઓ પાળતા નથી, તેથી મારી આંખોમાંથી ચોધાર આંસુઓ વહે છે. હે યહોવા, તું ન્યાયી છે, તારા ન્યાય વચનો યથાર્થ છે. ન્યાયપણાથી તથા નર્યા વિશ્વાસુપણાથી તે તારા સાક્ષ્યો ફરમાવ્યા છે. મારા શત્રુઓ તારું વચન વિસરી ગયા છે, તેથી મારા જુસ્સાએ મને ક્ષીણ કરી નાખ્યો છે. તારું વચન તદ્દન નિર્મળ છે, માટે તારો સેવક તેના પર પ્રેમ રાખે છે. હું નાનો તથા ધિક્કારાયેલો છું, તો પણ હું તારા શાસનોને ભૂલી જતો નથી. તારું ન્યાયપણું તો અનંતકાળ ટકનારું ન્યાયપણું છે અને તારો નિયમ સત્ય છે. શોક તથા દુઃખ મારા પર આવી પડ્યા છે, તો પણ તારી આજ્ઞાઓ મારો આનંદ છે. તારા સાક્ષ્યો સદાકાળ ન્યાયયુક્ત છે. મને સમજણ આપ, એટલે હું જીવતો રહીશ. મેં ખરા હૃદયથી વિનંતી કરી છે, હે યહોવા, મને ઉત્તર આપ, હું તારા વિધિઓ પાળીશ. મેં તને વિનંતી કરી છે, મને બચાવ, એટલે હું તારા સાક્ષ્યો પાળીશ. પ્રભાત થયા પહેલાં મેં અરજ કરી, મેં તારી વાતની આશા રાખી. તારા વચનનું મનન કરવા સારું મારી આંખો રાતના છેલ્લા પહોર અગાઉ ઉઘડી ગઈ હતી. તારી કૃપા પ્રમાણે મારી વાણી સાંભળ. હે યહોવા, તારા ન્યાય વચનો પ્રમાણે મને જીવાડ. જેઓ દુષ્ટ ભાવથી મારી પૂઠે લાગેલા છે, તેઓ મારી પાસે આવે છે, તેઓ તારા નિયમથી વેગળા છે. હે યહોવા, તું પાસે છે, તારી સર્વ આજ્ઞાઓ સત્ય છે. મેં પૂર્વે તારા સાક્ષ્યોથી જાણ્યું છે કે તે તેઓને સર્વકાળને માટે સ્થાપ્યા છે. મારી વિપત્તિ સામું જો અને મને બચાવ, કેમ કે હું તારો નિયમ વિસરતો નથી. મારી હિમાયત કર અને મને છોડાવ. તારા વચન પ્રમાણે મને જીવાડ. દુષ્ટોથી તારણ વેગળું રહે છે, કેમ કે તેઓ તારા વિધિઓ શોધતા નથી. હે યહોવા, તારી કરુણા મહાન છે, તારા ન્યાય વચનો પ્રમાણે મને જીવાડ. મને સતાવનારા તથા મારા શત્રુઓ ઘણા છે, તો પણ હું તારા સાક્ષ્યોથી પાછો હટી ગયો નથી. મેં વિશ્વાસઘાતીઓને જોયા, ત્યારે મેં તેઓને ધિક્કાર્યા, કેમ કે તેઓ તારા વચન પાળતા નથી. હું તારા શાસનો પર કેટલો બધો પ્રેમ રાખું છું, તે તું ધ્યાનમાં લેજે. હે યહોવા, તારી કૃપા પ્રમાણે મને જીવાડ. તારું વચન અતથી તેથી સુધી સત્ય છે. તારા સર્વ ન્યાયવચનો સદાકાળ ટકનારા છે. સરદારોએ વિનાકારણ મને સતાવ્યો છે, પણ મારું હૃદય તારા વચનનું ભય રાખે છે. મોટી લૂંટ મેળવનારની પેઠે તારા વચનથી મને આનંદ થાય છે. અસત્ય ઉપર હું દ્વેષ રાખું છું અને તેનાથી કંટાળું છું, પણ તારા નિયમ ઉપર હું પ્રેમ રાખું છું. તારા યથાર્થ ન્યાયવચનોને લીધે હું રોજ 7 વાર તારી સ્તુતિ કરું છું. તારા નિયમ પર પ્રેમ રાખનારને બહુ શાંતિ મળે છે, તેઓને ઠોકર ખાવાનું કંઈ કારણ નથી.
હે યહોવા, મેં તારા તારણની આશા રાખી છે, કેમ કે મેં તારી આજ્ઞા પાળી છે. મારા આત્માએ તારા સાક્ષ્યો પાળ્યા છે, તેમના પર હું ઘણો જ પ્રેમ રાખું છું. મેં તારા શાસનો તથા સાક્ષ્યો પાળ્યા છે, કેમ કે મારી બધી ચાલ જરૂરત તને વિદિત છે. હે યહોવા, મારા પોકારને તારી પાસે આવવા દે, તારા વચન પ્રમાણે મને સમજણ આપ. મારી પ્રાર્થનાને તારી સમ્મુખ આવવા દે, તારા વચન પ્રમાણે મને છોડાવ. મારા હોઠો તારી સ્તુતિ ઉચ્ચારો, કેમ કે તું મને તારા વિધિઓ શીખવે છે. મારી જીભ તારા વચન વિશે ગાયન કરો, કેમ કે તારી સર્વ આજ્ઞાઓ ન્યાયી છે. તારો હાથ મને સહાય કરવા તૈયાર થાવ, કેમ કે મેં તારા શાસનો પસંદ કર્યા છે. હે યહોવા, હું તારા તારણને માટે અભિલાષી છું, તારો નિયમ મારો આનંદ છે. મારા આત્માને જીવાડ, એટલે તે તારી સ્તુતિ કરશે. તારા ન્યાય વચનો મને સહાય કરો. હું ભૂલા પડેલા મેઢાની પેઠે ભટક્યો છું. તારા સેવકને શોધી કાઢ, કેમ કે હું તારી આજ્ઞાઓ વિસરી જતો નથી. થેન્ક યુ.